મારી અઢી આખરી મેરડી મારી મહાણી મેરડી જેને મારી મહાણી મેરડીની ભક્તિ કરી છે સુરેન્દ્રનગરની જગ્યા માથે મારા બાપ રામાની કમાઈની મારી મહાણી મેરડી બેઠી છે અમર મારા વિશ્વાસી આજે રામા ડોહાલા પોકરની મહાણી મેરડી અને બેટા કદાચ કોઈ લાગ્યો લાગ માટે કોઈ જાદુગર આવે કોઈ વૈદાગ્ર આવે અને બેટા જો વૈદાગ્રને જો પગલું સાસરવા દઉં અને બેટા જો હાડા ત્રણ ડગલા જો હટવા દઉં તેથી મને રામા ડોહાની મને મહાણીને ખોટ લાગી જાય ભાઈ અને એની જો વિખાવા દો અને એનો જો બોલીને બીજો બોલ માંડવા દો તેથી રામના જય હો માં જય હો તો સારો સરે મોતી તો સારો સરે મોતી તો એ હસલા હસલા રેતા સરોવર પવનાની દીવી મારી માં શેતરોજી મારા બાપ હામરની ગરીબી મને શેતરોજી મને વનાની દીવીને વાલી લાગ્યો અને મારા મોગા હામરની ગરીબીનો હિસાબ અને ગરીબ ભાગલો બેટા જો છોકરી રેઢો મેલું અને મારી નાચની માલીમાં જો છોકરી જામને પડવા દો અને રખાના આઈસને બેટા જો બોલીને બીજો બોલ માંડું ને તેની મને દાદા મોગા હામરની દીવીને મને ખોઈ લાગી જાય કોણ મનાવે તને કોણ રીઝાવે ભલે ઈ તને મનાવવા વાળા જે વાલા ઝાડવા હતા મારા બાપ ભોગા જેવા મારા બાપ હામર જેવા ઈ ઝાડવા વિહી ગયા
વારે મસલો તો શેતનો દો તો આઠમે આવી તેની ભેગી કોઈ માથા વિના મેષ જાગે કીધું મને મેરડી મને હાથ કર અને બેટા કદાચ જો મોટા મેખા હોય અને એને જો નમાવું નહીં ને કીધું મને મેરડી ને મને જગતની માલિકા ખોટ લાગી જાય આમળે કોઈ રાવા જાગે કોઈ જાદુગરા કોઈ હોય જાગરા મારી વસ્તીમાં તમે નાઈટમાંથી હેલું માંડે અને ઘડી ઘડી તો જવાબ ન લઉં તો આઠમે જય હો મારા બાપ જાગા પોતીની દીવી મારા દાદા જાગા પોતીની દીવી મારી મા પોતડીના બસ મોરવાડની જગ્યા માથે મારા દાદા હે લાલા ગોબરનો તને દેવા મારા બાપ લાલા ગોબરનો તને દેવા તને વાગો લાગ્યો મારી બાપો એ મોરવાડની જગ્યા માથે દાદા લાલા ગોબરનો તને ઉજળો દેવા મારી બાપ પોતડીની દીવીને માલો લાગ્યો અને બેટા એ મોરવાડની જગ્યા માથે એકથી બોલી સૌને અને બેટા જો બોલીને બીજો બોલ માંડું ને એ કીધું તો જુગનો જામની મોરવાડનો લખો છે હો હાબર મારી કપોરો હાબર અહીંયા મારી નાક તને બોલાવે અને બેટા કદાચ મારી નાક એક ફેરે બોલાવે સાંભળે મારા બા લાલા ગોબરનું પડ્યું પાણીનું પડ્યું પાણી મારા બાજુ મારી વસ્તી મારી નાચ છું મને લાલા ગોબરની દેવીને ટપોરો મારો છું અને મોરવાડની જગ્યા માથે 52 ગઢનો લાલ નેજો બેટા જો સુખમાં નંગવા જાઉં અને મારી વસ્તીને જો શેતરું અને જો બોલી બીજો બોલ માંડું ને એ તેની તો મારી નાચ તો શોર બની જાવ બની જાય સો ઘડિયું વાયુ જુબલાવતી નહીં સો ઘડિયું વાયુ જુબલાવતી નહીં મારા બાપ લાલિયા ગુમરિયાની આઈ ખુશી ગઈ ને આ સમય આવી મારી નાક પર ટપોરો મારે મારી નાક ને તારો જવાબ દેવો પડે મારા બાપ લાલા ગોબરની દેવી હા
મારા ભૂરિયાનો જો વ્યવહાર ખોટો થવા દઉં અને જો રખાને બોલીને બીજો બોલ માંડવા દઉં તેથી તો મને મુરવાડની જીજા માથે મારા બાપ ખાય જીવી બોલી મારી જીવી બોલી મારી મના સાયર ને મનાવી હાલો મારા હસડો મારા ઉઠલા સાયર એને દોનું હાથોની કર્યું કરજો જ્યાં દેખાયા પડે રૂડા લાગવી મન દાદા એ નથું મન દાદા સવા ભણા દેવાની દીવી મારા બાપ મારી ઓછી મુડીનો દડી મારી ઓછી સવા બારાની લે એ ઓછી મુડી છે સુપરી વસ્તી છે તને ખબર નથી કેવત વાત કીધું છે ને આજા કાઢે તો હવ દે કોઈ ભાંગલ કાઢું હોય તો પણ વસ્તી હોય દુબળી વસ્તીના ભાગને આવે તો પણ એક દી મારા દાદા નથુની દેવી મારા બાપ સવા બારાની દેવી બોલી
મારી દીકરી વસ્તી છે ને મારા સબલમ ઉપર પાડ્યું મને મંજૂરી દીકરી મને વાલું છે હો અને બેટા જો આ દીકરું પાડ્યું મેલી જો હારા તંડકલા જો વેગડી જાવ અને બાગલ ગાડું મેલી હારાનો હગાત કરી અને બેટા જો હારા તન સોગડિયા વેગડી જાવ ને એ તું મને દાદા રથોની દેવી ને મને સવાર બાળાની દેવી મને બાવાની દેવી ને ખોજ લાગી જાય औरतो अरे આ સમયે જો તું ઓરતો લઈને ઊભી રહે ને આ કુકડાની જગ્યા માથે મારો બાપ રખો જમી અને બેઠો છે અહીંયા મારી નાયત આવી છે મારી નાયતની દેવીઓ આવી છે શું મારી નાયતની રજૂની દેવી મને સવા ભાડાની દેવીને ટકોરો મારો છે અને કદાચ કુકડાના રખાના મઢડે બેટા જો હોનાના તલક ન દઉં ને એટલે મને સવા ભાડાની દેવીને મને ખોઈ પડી જાય ભાઈ અત્યારે મારો બાપ રખો ખાઈને બેઠો અને જો આ ભાખેલા ભોટ ઓળવા દવા દો અને રખાને બોલી બીજો બોલ માંડવા દવા દો કોકની કેવી વેરા આવે એવો દોયલો સમય આવે અને જઈએ માથે દુઃખના વાદળા વરસે ને તું મારા બાપ નથું લઈ મારા બાપ સવા મારા બાપ રતનિયાની લાલવા હડીના સુરની દીદી મારી માં ખોડિયા મને મને રતનિયા મારી ખોડિયા નામનો હુબકો નાખ ને મારી ખોડિયા નામનો હુબકો નાખ અને એકી મારા રતનિયાના જો કામ ના નો લસાવું ને દીદી મને ખાલી વાવ મારી મને ખોડિયા ખોજ લાગી જાય મારો બાપ કાનવો ભગવો ભેગ તેરી છે એકલ કામનું દેહ અહીંયા મારી માં મીણા મનોહર કોઈ નગરે એકલો વિચાર કરજો મિત્રો એને જગત મેળા નહીં મારતું હોય એને જગત તરસોડા નહીં હોય પેલા મીણા મનોહર બાર વરણના વાણા વિધિ ગયા દેવીની મુઠી જાય દીધી નથી હવા પાલીનો તાવો દીધો નથી કઈ અમારી મીણા મનોહરે કીધું મારી નાય કદાચ મારી પાસે માયા ન હોય મારી દેવી હાટુ ચોરી વાળી બજારમાં ભીખ માંગો પણ મારી પાસે નહીં ભૂવો નહીં પડિયા મારું જગતમાં મારું કોઈ મારા બાપ મોહની ગરીબી હમણે
કદાચ વાંજિયા મેણું હોય અને હું કાંઈ ગયેલા ઘોડસા જો લીલા ન કરું ને તેની મને કાનવાની દીવી મને ઘોડિયાને ભોય લાગે ભાઈ. કદાચ કામરૂ દેહનો કિલો આવે અને તેની મને એકલડી મને પાદડી આપીને હાથ ગઈ અને બેટા જો કામરૂ દેહનો જો કિલો ભાગું નહીં ને એ તેની તો કાંડવા ભેગી આવી હું એકલડી પાદડી ખોટી પડવું. જય હો. હાસા લેખુની મારા દાદા માનવની દેવી મારા બાપ હુરા માનવની દેવી. ખરેખર મિત્રો મારા દાદા મલા મારા દાદા જીવા ગ્રેજ્યુએટ છે ને આ જગ્યા માથે કંકુનો અક્ષર એને લખ્યો છે. મારા દાદા મલા જીવેની દીવી લખ્યો છે. પણ મને આ વસ્તી તો નો આઈડી છે હો. આ જગ્યા માથે આ ભુરિયાની વસ્તી નો આવી છે પણ એક કલમ અને ખડીયો મારા બાપ ભલા જીવનની દીવી હાથમાં લીધો ના કંકુનો અક્ષર લખી દીધો અને મારા બાપ બાલાની દીવી આને કરાર કરી દીધો હોય છે કે બેટા જુગનો પાયો જાય અને આ જગ્યા માથે મારો કંકુનો અક્ષર તો વિખાવા દઉં. સાસ બહુડા હાફરો બેટા પહોળાવનું ભાંગર ગાડું છે હો. બે વધેની વાગે પડ્યા છે લૂંટાવતી નહીં સો ઘડીનું વ્યા ઘડી જાતી બેટા જો સો ઘડીયું નીકળી જાવ અને બેટા માંડી જો બીજું માંડવા દઉં એ તેની તો મને જીવવાની દીવી મને લાગે દીવીને કોઈ પડી ગઈ.
મારા સુભાષીની અધૂરી પડી છે હો એ પૂરી કરાય મારા દાદા દાદી આ જીવ લઈ અરે ઉજ્જવલની જગ્યા માથે સુભાષીની અધૂરી પડી છે જોતો સુભાષની જાદુરી પૂરી સુભાષીઓ તો એકલ છે એની વાયા બી એકલ એનો તો હિસાબ ઉતારવો પડે ને ખબર મારી વાત ને હા ક્યાં સુભાષ વાય જરી રોજી વસ્તી હોય અલી ચાર ગામની વસ્તીને જો સાને રાખો તાકી સિવાય જગતમાં આયા પૂડાવનું કોઈ ન મળે કોઈ ન મળે એ એક દિના સમય મારી માં હરખુને 88 વર્ષે દીકરો દીધો ઈ તો મારા બાપ માંગણાની દીવી છે 80 માં થઈ 8 વર્ષના એ વાણા વીતી ગયા હતા જેમ હોકલ રાઈડ માંથી હોકારો કર્યો તો મારા દુખિયાના વિહારમાં ખરેખર મિત્રો સાયાર લેરું થોડી મુજ ઘટમાં ઘણેર્યું પણ હકડી તળ હજી ન પૂગ્યું જે ત્યાં તો બીજી પડી જગતમાં ધર્મ કોઈ દુબળું નથી દેશરાજી કયો સગત કયો વિહોદ કયો મેરણી કયો રૂપાણી કયો ધર્મ તો હરખું છે પણ કડી કાળ કડીમાં એક માં મેરણી અને એક મારી મીનાવાળાના ધામની દેવી મારી માં દેશે શ્રાવણ મહિનો બેહે ને હજી તો શ્રાવણ મહિનાના 5 આદિની વાર હોય ને ત્યાં માના જે સેવકો હોય ભક્તો હોય એના હૈયામાં થનગનાટ થતો હોય શું કામ એક દી એને દુઃખમાં ભાગલો પાડ્યો તો દુઃખમાં
હાગલો પાડ્યો વસ્તીમાં કોઈ અવગણ હોય ને કરની દેવી કાન પાહો ન દીએ કરની દેવી કદાચ અવડું ફરી ગયું હોય પણ સુરેન્દ્રનગરની જગ્યા માથે મારી કામલા વાળી કદાચ મારી મીનાવાળાના ધામની દેવી મારી દશામાં બેઠી છે બેટા એ જગ્યા માથે કોઈ રોતા આવે કોઈ દુખિયા આવે અને મને દશાને હાથ કરે અને બેટા તો દુખિયાનું જો આહુડું પી રોજ આવને તેરી મને મીનાવાળાના ધામની દેવીને મને સુરેન્દ્રનગર વાળીને મને દશાને જગતમાં હોય લાગી જાય શિયાળું તને આહુડું સુરેન્દ્રનગરની જગ્યા માંથી આવી કોઈ હોશિયારો નિહાકો નાખે અને જો કંડમણી હાંકડી લઈ અને રૂમ રૂમ ઘૂઘરા વગાડી અને કદાચ દુખિયાના દુઃખ ભાંગવા જો આવી ઊભી ન રહું ને એ તેની તો મારા બાલાની જગતમાં પૈત વહી જાય હો સુરેન્દ્રનગરની જગ્યા માથે બેઠી કેમ કહેવાય પણ જગ્યા માથે કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે અને દુબળા જાણી કોઈ ઢોલનો ઘા કરે અને બેટો જોઈને ડગલે પગલે જોઈને હગર ન લઉં ને એ તેની તો મારા અર્જુનિયા ભાઈ આવી ખોટી પડવું હો મારા દાદા નામ જો એ આ તો ઓતરા પંખીડાઈને ભાવ છે મારી વીહડી માથે જેને ભાવ થયો છે
રખુની ને લારી મરી જવાની રખુની વાગવાની મારા દાદા કે લાલા મારા બાપ લાલા એ પૈડા પાલિયાની કદે નાના સહમતની દીવી વીહ પૂજાની વીહરીઓ રાજની રાજકે ભાવ થયો ને મારી વસ્તીને ભાવ થાય અને બેટા તો મારી વસ્તીની જો ખબરે ન આવું ને એ દીકરી નાની સહમતની દીવી પણ વીહરીને ખોજ પડી જાય મની કુડારી ભાગનારી બોલો પાડો કઈ પણ સાંગે નહીં રે પછી વાલી લાવીને તારા ભોઈ રે જેને પ્રાંતમાં મારને કરહું પછી મરડી ઉતારને મેકા હરનો મોન